सहजात्म स्वरूप परम गुरु जय प्रभु। तमारो प्रश्न छे युग पुरुष एटले शू? सुधर्मा गणधरथी लईने दुप्पसह साधु सुधीमां एकंदरे 2004 असाधारण महापुरुषो आ युग पुरुषोनी नामावलीमां गणाया छे। तेओनो त्याग वैराग्य ज्ञान दशाने अतिशय वगैरे अलौकिक होय छे। समग्र जीवन ज सहज ज जुदू पड़ी जाय छे। परम कृपालदेवનું બાળપણ જ દેવાંશી નરની અંધણી આપે છે। પરમ કૃપાલદેવ વઢવાણ કેમ્પમાં હતા ત્યારની વાત છે। ખંભાતના શ્રી અંબાલાલભાઈ લાલચંદ અને શ્રી ત્રિભુવનભાઈ માણેકચંદને કૃપાળુદેવે પ્રકાશેલ કે વઢવાણ કેમ્પના શાસ્ત્ર ભંડારમાં હજારો વર્ષે પહેલાંનો એક તાડપત્રીનો ગ્રંથ છે, તેમાં અમુક પાને ભવિષ્યમાં થનાર યુગ પુરુષોની નામાવલી છે। તેમાં અમુક લીટીમાં અમારા વિશે લખેલ છે કે વિક્રમ સંવત 1924માં કાર્તક સુદ પૂર્ણિમાએ શ્રીમદ રાજચંદ્ર નામના યુગ પ્રધાન પુરુષનો જન્મ થશે। આ ભવે તો પરમ કૃપાલદેવનું નામ લક્ષ્મીનંદન હતું। 4 વર્ષની ઉંમરે આ બાળરાજે દેવામાતાને કહ્યું કે મારું નામ રાયચંદ, રાય એટલે રાજા, આગળ જતા રાજચંદ્ર એ નામ ઠર્યું। ચત્રભુજ બેચર મોટા બનેવી જેતપુરના તેઓ પરિચય આપતા જણાવે છે કે પોતે જેતપુરથી નીકળેલ હતા, સાથે કરશનભાઈ પણ હતા। વવાણિયાથી મોરબી આ કરશનભાઈ સાથે જ હતા। સામૈયા માટે ઘોડાગાડી આવી હતી, તેમાં પોતે અને યુવારાજ બેઠા। વવાણિયાના કાકુભાઈ પણ સાથે હતા। મોરબીથી 3 ગાંવ દૂર એક ફણેશ્વર મહાદેવની જગ્યામાં ત્યાં સિગ્રામમાં બેસીને ગયા હતા। ત્યાં સ્થિરતા કરી પોતે, કરશનભાઈ, કાકુભાઈ બધા જ હતા। થોડો વખત ત્યાં રોકાઈ મોરબી આવ્યા। મોરબીથી જાન વવાણીએ જતા રસ્તામાં વૃષ્ટિ થઈ, એ કમોસમી વર્ષાને માવઠું કહેવાય છે। સિગ્રામમાં કાકુભાઈ વગેરે હતા, તેમાંથી ઉઠી જે રથમાં કૃપાળુદેવ બેસેલા હતા ત્યાં આવ્યા। વાતો દરમિયાન પરમ કૃપાળુદેવે ખુલાસો કર્યો કે આગળના યુગમાં પણ યુગ પુરુષનું છેલ્લું ભોગાવલી કર્મ બાકી રહે ત્યારે વર કન્યા ઉપર આકાશમાંથી કુબેર વર્ષા કરે એમ શાસ્ત્રમાં ઉલ્લેખ છે। આ વાતનું દૃઢીકરણ કરતા ચત્રભુજ બેચર લખે છે કે આ વાત મને ચોક્કસ રીતે આજે પણ સાંભળે છે। આશ્ચર્યકારક ઘટનાઓ અને હકીકતો અને આ દશા બાબત જોઈએ। 7 વર્ષે થયેલ જાતિસ્મૃતિ જ્ઞાન, બાળપણની કવિત્વ શક્તિ, જ્યોતિષ શક્તિ અને નષ્ટ વિદ્યાનું જ્ઞાન, દેવાંશી પુરુષ, 3 દિવસમાં મોક્ષમાળા લખવી, 1 દિવસમાં 700 મહાનીતિ લખવી અને 1.5 કલાકમાં 14 પુરુષોના સારરૂપ આખો ગણધરવાદ આત્મપ્રવાદ એકી કલમે લખો, આપણે 3 દિવસમાં મોક્ષમાળા, 1 દિવસમાં 700 મહાનીતિના બોલો કે 1.5 કલાકમાં આત્મસિદ્ધિનું અનુલેખન એટલે કોપી કરવી હોય તો પણ તેમાં ઘણી ઘણી ભૂલો પડે। અવધાન શક્તિ, શતાવધાનના પ્રસંગો, ચોમેર કીર્તિ ગાજે અને આ દશાએ પહોંચ્યા કે આ બધું છોડી દેવું, સર્પ કાચળી તજે તે મુજબ, એવું ઇતિહાસમાં ક્યાંય નોંધાયું નથી। યાદશક્તિ આશ્ચર્ય ઉપજાવે એવી, અભ્યંતર પરિણામ અવલોકન આત્મન 4માં લખ્યું, પોતે કાળના ક્ષયોપશ્મી પુરુષ છે। જે પુરુષનું દુર્લભપણું 4થા કાળને વિશે હોય, આવી જ્ઞાન દશા સાથે ચિત્ત સ્થિતિ ઉદાસીન, અતિ ઉદાસીન અને બાહ્યથી ગૃહસ્થપણાનો ઉદય હતો, સામાન્ય રીતે તો જ્ઞાન વધે, ત્યાગ વૈરાગ પણ વધે અને સંસાર છોડવાનું બને। ભગવાન મહાવીર સાથે અને સિમંદર સ્વામી સાથે પણ ઘણા ઉચ્ચ જ્ઞાનીઓ, લબ્ધિધારી, મનપ્રયોગ જ્ઞાની વગેરે હતા અને છે, પરંતુ બધા જ ત્યાગી સંસાર છોડીને આવ્યા હોય એવા અહીં પરમ કૃપાલદેવ બાહ્યથી ગૃહસ્થપણામાં છે, આ અપવાદ છે। દિગંબર મુનિની દશા કેવી ઊંચી ગણાય, ઘણો ઊંચો ત્યાગ અને વૈરાગ, પણ અહીં તો અમે દેહધારી છીએ કે કેમ તે સંભારીએ ત્યારે માંડ જાણીએ છીએ એવી દશા। શરીર નથી અડ્યું, તેને ધોત્યું કે દોરો ક્યાં અટક્યો છે, ભરત ચક્રવર્તી કે જનક વિદેહી જેવી દશા, બંને ગૃહસ્વાસમાં જ હતા, પરંતુ ભરતને માથે ભગવાન ઋષભનાથજી હતા અને અષ્ટાવક્રનું શરણું જનક રાજાને હતું, અહીં તો દુર્ધર પુરુષાર્થ સ્વયં જ કર્યો અને મોક્ષમાં અગોપ્ય કર્યો। 1 શ્લોક સંભાળતા હજારો શાસ્ત્રોનું ભાન થઈ ઉપયોગ ફરી વળે એવી દશા। તીર્થંકરના હૃદયની વાત હૈયે છે, હોઠે પણ આવે પાત્ર જીવ હોય તો, સૂત્ર લઈને ઉપદેશ દેવાની જરૂર નથી, આશુપ્રજ્ઞ છે। ગૃહસ્થ દશા સાથે તેઓને પૂર્ણ વિતરાગ જેવો બોધ સહેજે સ્મરણમાં આવે છે। આત્મા આત્મકાર દશામાં છે, અવિકલ સમાધિમાં સ્થિત છે, અવ્યાબાસ સ્થિરતામાં છે, વિસ્ત્રસા પરિણામમાં આત્માનંદમાં સ્થિત છે, અશરીરી ભાવે જીવન વિતાવી રહ્યા છે,
पांचे इंद्रियो शून्यपणे वर्ते छे, मन स्थिर थई गयु छे अने इच्छा कोई ज नहीं, पूर्ण वितरागपणू सहज स्वरूप सहज आत्मस्वरूप, देह छता देहाती देशे जीवनार लिखितनमां पण लखे छे सजात्म स्वरूप शुद्ध सहज स्वरूप अने आ दशा एज भावने सिद्धपणू छे, साकार परमात्मा स्वजीवन मूर्ति के देहधारी परमात्मा ते आज दशा। पूज्य ब्रह्मचारी जी कहे छे भगवान महावीर पछी छेल्ला 2000 वर्षना गाळामां घणा घणा ज्ञानी पुरुष थई गया छे, पण परम कुपालदेवना ज्ञान अने वितरकपणानी सरखामणीमां आवे तेना पेंगडामां पग नाखे एवो कोई पुरुष थयो नथी। आ युग पुरुष आ कारणो अच्छेरू सहजात्म स्वरूप परम गुरु।